नमस्कार विद्यार्थी मित्रों, हूँ नीरज भेजेजरिया, दक्षिणामूर्ति यूट्यूब लाइव चैनल में फरीवार आपनो हार्दिक स्वागत करूँ छूँ। विद्यार्थी मित्रों, गया लैक्चर में आपने चरणों में काव्य जोयुं हतुं। हवे आजे आपने एकम नौ कदर बराबर ए पाठनी आपणे चर्चा करवाना छीए, धोरण पांच गुजराती। तो एना लेखक छे दौलत भट्ट। एमनो लेखक कोण छे? लेखक परिचय दौलत भट्ट। लेखक छे दौलत भट्ट। प्रस्तुत लोककथा कथानायक वाला केसरियानी कोईपण जातनी ओळखाण वगर मदद करवानी भावना अने उदारता प्रगट थाय छे। आ प्रस्तुत लोककथा छे एमां कथानायक वाला केसरिया कोईपण जातनी ओळखाण वगर मदद करवानी भावना अने उदारता प्रगट करे छे। हवे आमां राघोबा अमरेलीना सुबा बन्या पछी पोतानी आवरूना रखेवाळने याद करी कदर करवानुं भूलता नथी, आ वात आमां खास देखाड़ी छे। कोण तो राघोबा। बराबर, राघोबा अमरेलीना सुबा बन्या है, पण छतां पोते जे बोले छे ते पाळवानी अने ते वस्तु भूलवानी, ते पोताना शब्दोनी किंमत करवानी वात अहींया समझावे छे। तो आपणे प्रस्थान पेकअपमां जईए अने हवे आपणे पाठ आपणो शुरू करीए। करुण की नदी आम तो नानकड़ी। हवे आमां नदी एक आवी छे, कई? करुण की। नदीनुं नाम याद राखजो, करुणकी। करुणकी नदी। करुणकी नदी आम तो नानकड़ी। लेखक कहे छे करुणकी नदी आम तो नानकड़ी, प्रवाह है पातळो, पण एनो कांठो बारे मास लीलो कुंजार रहेतो। एनो प्रवाह सांकड़ो। बराबर, एनो प्रवाह एकदम नानो, एटले पाणी एकदम थोड़ूक जतुं, पण केवुं जतुं तो बारे मास जतुं। बराबर, बारे मास नदी में थोड़ू थोड़ू पानी तो वहतु रहतु, अने एकदम बे किनारा लीला गुंजार, एम बे किनारा एकदम लीला घट रहता। करुणकी नो कांठो चेरी एना टोपरा जेवा पानी पीने पशुओ गाम में पाछा वळता, आवी रूपकड़ी करुणकी ना कांठे गरणी गाम आवेलू छे। गाम नो नाम खास याद राखू, गरणी गाम। शेनी वात छे? तो करुणकी नदीना कांठे आवेलू गरणी नामनुं गाम छे, गरणी गाम, त्यांनी आ वात छे। अने करुणकी नदी केवी छे? तो एकदम लीली कुंजार छे। बराबर, एनुं मीठू टोपरा जेवुं पाणी पी पशुओ एनी बे बाजू लीलो घासचरो होय चरी अने सांजना समय घरे पाछा आवता होय छे। तो आ गरणी गाम तो खोबा जेवड़ू। गरणी गाम केवड़ू? खोबा जेवड़ू। પણ કેવું? તો રૂડક ઉડીને આંખે વળગે એવું ગરણી ગામનું એમ વખાણ કરે છે। કેટલું રૂડું કે એને જોઈએ તો એની જે કહેવાય સુંદરતા આપણને આંખે અડીને વળગે। ગામમાં વસનારા માણસો ઓલ દોલ। માણસો કેવા? તો ઓલ દોલ, એટલે ઓલ દોલ એટલે કે દિલાવર। આપણે શબ્દ યાદ રાખશું, શબ્દ સમજૂતી ઓલ દોલ। એટલે દિલાવર, એકદમ દિલાવર હતા। કેવા હતા? તો બહુ જ એમ કે મોટા હૃદયવાળા હતા, કે કોઈ કંજૂસ હતું નહીં, બધા એમ કે એકબીજાની મદદ કરવાવાળા, એકબીજાને કોઈ વસ્તુની જરૂર પડે તો આપતા, એટલે વાલદોલ હતા। તેમાં સૌ કરતાં સવાયો એક આદમી વાલો, જાતનો ચારણ। એક નામ આવ્યું શું? તો વાલો। અને વાલો કોણ હતો? તો એક જાતનો ચારણ હતો, એટલે એ ગરણી ગામમાં જે એક કહેવાય કે બધા વાલદોલ જીવના, બધા એમ કે દિલાવર લોકો રહેતા હતા, પણ એમાં એક વાલો હતો, વાલો ચારણ, એ એમ કે બહુ જ એમ કે સારો હતો, અને એ બધા કરતાં સારો હતો। તેનો ધંધો ઘોડા વેચવાનો અને લેવાનો। એનો ધંધો શું હતો? તો ઘોડાની લે વેચ કરતો। બરાબર, ઘોડા લે અને વેચે। નાનપણથી જ એને ઘોડા સાથે ભારે હેતપ્રીત। એને નાનપણથી જ ઘોડા બહુ ગમતા, અને નાનપણથી જ તે ઘોડા સાથે બહુ જ એને લગાવ હતો।
हमें अरबी पंजाबी कच्छी और काठियावाड़ी घोड़ाओ वाला केसरिया तबेला में हणहणाटी करे। वालो केसरियो तो ये कौन हतो? तो एक घोड़ा ना व्यापारी हतो, जातनो चारण हतो, अने एनी जे तबेलो छे घोड़ा जेने आपणे घोड़ा हण कहेवाय, ई घोड़ा हण में अरबी पंजाबी कच्छी और काठियावाड़ी घोड़ाओ हणहणाटी करता एटले रहता। आओ वालो केसरियो एक दी वडोदरा में जईने उभो रह्यो। आओ वालो केसरियो क्यां गयो? तो वडोदरा गयो। हवे आपणे याद राखवानुं के वडोदरा जे नाम आदि आवे छे याद राखवाना, गरणी गाम बराबर, करणुकी नदी એટલે આ જે જે નામ તમને યાદ રહી જશે એટલે આખો પાઠ તમને પ્રસંગવાઇઝ યાદ રહી જશે। તો કર્ણુકી નદીના કાંઠે ગરણી ગામ હતું, એ ગામના કાંઠે એક ગરણી ગામ હતું, એ ગામમાં બધા ઓલ્લર જીવના રહેતા હતા અને પાછો એમાંય તે સારામાં સારો એક વ્યક્તિ હતો, કોણ? તો વાલો કેસરીઓ, જે જાતનો ચારણ હતો અને એની પાસે ઘોડા હણ હતી અને એમાં અરબી પંજાબી અને કહેવાય કે કાંઠિયાવાળી કચ્છી ઘોડાઓ રાખતો હતો। અને પછીથી એક દિવસ ક્યાં જાય છે? તો વડોદરા જાય છે ઘોડા વેચવા। મીટ મંડાતા જ મન ઠરી જાય એવા ઘોડા જોઈને સૌ રાજી રાજી થઈ જતા। એટલે એની જે ઘોડા હણ હતી એમાં શું હતું? તો કેટલાય ઘોડા રાખતો અને ઘોડાઓ લઈને વડોદરા વેચવા ગયો। તો એ ઘોડાઓ જોઈ અને બધાના મન મોહી જતા, બધાને ઘોડા ગમતા। 1000 રૂપિયાની વાંસળી કેડી બાંધીને નીકળેલા કેસરિયાની વાંસળીમાંથી વાટ ખર્ચીમાં 500 તો વપરાઈ ગયા હતા। વાંસળી, તો વાંસળી શબ્દ આપણે યાદ રાખશું, વાંસણી બરાબર, વાંસણી, વાંસણી એટલે સિક્કા સાચવી રાખવાની પટ્ટા જેવી કોથળી। તો વાલો કેશોરી વ્યક્તિ વડોદરા ગયો બરાબર ઘોડા વેચવા, એમાં એની સાથે શું રાખતો? તો વાંસળી રાખતો। એ વાંસળી કેળે બાંધી હોય અને એમાં બાંધીને નીકળેલા કેસરિયાની વાંસળીમાંથી વાટ ખર્ચીમાં 500 તો વપરાઈ ગયા હતા। એટલે વડોદરા પહોંચ્યો અને અંદર જ્યાં વપરાશીને કર્યો બરાબર, તો એ જમવાના નાનતીન ખર્ચામાં એમાં એને કેટલા વપરાઈ ગયા હતા? તો 500 રૂપિયા વપરાઈ ગયા હતા। 500 રૂપિયા તો એમને એને વપરાઈ ગયા હતા વાટ ખર્ચીમાં। તો એ વાટ ખર્ચીમાં જ એને બધા પૈસા 500 રૂપિયા જેટલા વપરાઈ ગયા હતા અને એક પણ ઘોડો ખપતો નહોતો, એની કિંમત સાંભળીને સૌ પાછા વળી જતા। એટલે એ વાલો કેસરી હતો, આજ તો એને એમ કે ખર્ચો એક થયો, બહુ દૂર ગયો અને 500 રૂપિયા તો વપરાઈ ગયા અને આજ પાછો એને એકય ઘોડોય ખપતો હતો નહીં, કેમ કે એનો કિંમત સાંભળતા બધા પાછા વળી જતા હતા। તો પેજ નંબર 48 ઉપર હવે આપણે જઈએ। આખરે કેસરીએ વડોદરાને રામ રામ કરીને ઘરની ભેગા થઈ જવાનો નિર્ણય કર્યો। એટલે ટાઈમ થઈ ગયો, સાંજ પડવા આવી ગઈ, એટલે હવે એને નક્કી કર્યું કે હવે એમ કે હું આજ ભલે વેપાર થયો કે ન થયો પણ એને પોતાનું ગામ તો જવું જ પડે। એટલે તે પાછો હતો ન્યાન્યા પોતાનું ગામ કર્યું હતું, તો ગરણી ગામનો હતો એ, તો ગરણી ગામ તરફ વહેતો થયો। વડોદરા ઉપર ભગવાન સુરતદાદાના તેજ પથરાવા માંડ્યા છે। જાતવંત 5 ઘોડાઓને દોરીને વાલા કેસરે વડોદરાને વેગળું મૂકવા પગ ઉપાડ્યો। એટલે એને કેટલા ઘોડા લઈને ગયો હતો? તો 5 ઘોડા લઈને વેચવા ગયો હતો અને હવે એને શું કર્યું? તો એને વેગળું મૂક્યું। શું? વડોદરા એટલે જુદું, વેગળું એટલે જુદું, અલગ બરાબર અથવા અલગ। એટલે વાલા કેસરે વડોદરાને રામ રામ કહી દીધા અને પછી એ પાણીપંથા 5 ઘોડા લઈને આવ્યો હતો, એ લઈ અને ચાલતો થયો। પાણીપંથા ઘોડાઓ અને પાછા વગર અસવારના પછી એની ચાલમાં શું પૂછવું? શું કહે છે?
पांच घोड़ा ने पासा अश्वर वगैरह बराबर एम नाम एनी साथे लायो तो केसरियो, तो केसरियो एक घोड़ा ऊपर रांग वाली बाकी ना पांच घोड़ाओ एनी फरता थनगनता चालवा मांडिया। एटले एक घोड़ा ने चालतो कर्यो एटले पाछळ पाछळ बधा घोड़ा चालता थया। रांग वाली एटले सवारी करी, रांग वाली एटले सवारी करी, एटले एक घोड़ा ने सवारी करीने वेधी करी तो पाछळ पाछळ बीजा बधा घोड़ा लेन में हालता थया। अरे पाछळ पाछळ बधा घोड़ा चालवा लाग्या, चायदी खजूरनी पेथी जेवो वान हाथ मूको तो लपसी जाए एवी सुवाणी चमकती चामड़ी, कान सोसरी ने दौड़िए चढ़ावता। आ बधी घोड़ाना वखाण करे छे, जाने भगवान ने घरे थी मलमल ओढ़ीने आव्या होय एवा घोड़ाओ रमते चेड़ा छे। भगवानना घरेथी मलमल नुं कापड़ ओढ़ीने आव्यो होय एवी तेनी चामड़ी छे अने एवा घोड़ा शुं करे छे तो अत्यारे रमते चेड़ा छे। वालानुं मन आज वडोदरा माथेथी उठी गयुं छे, वालानुं मन आज वडोदरा उपरथी उठी गयुं एटले वालाने हवे वडोदरा उपर विश्वास रह्यो नहीं ने वडोदरा उपर एने नफरत आवी गई कि हमें एम के वडोदरा वेचवा जवाय नहीं, केम के एक घोड़ो वेचाणो नहीं, 500 रुपया तो वपराई गया। झट पोताना गाम घरनी भेगा थवा मनमां अजंपो जाग्यो छे, पण घरनी कंई घोड़ाने घरे थोड़ू छे, शुं कहे छे કે એને તો વડોદરાથી ઝટ ગરણી ગામ પહોંચી જવું છે, પણ ગરણી ગામ રહ્યું કે થોડુંક કંઈ ઘોડાને ઘરે છે એટલે કે થોડુંક આવ નજીક છે એમ, ત્યાં પહોંચતા થોડીક વાર લાગે પણ વાલાને આજે એમ કે જલ્દી ગામડે પહોંચવું છે। વાટ ખર્ચીની વધેલી 500 રૂપિયાની વાંસણી કેડે બાંધી છે, હજુ 500 રૂપિયા એને કેડે બાંધેલા છે। પોતાની ખોરાકી અને ઘોડાના જોગાણની જોગવાઈ એમાં ભલી ભાત્ય થઈ જશે એવી ધરપત અહીંયામાં છે, એટલે પોતાને હજુ જમવાનું થઈ જશે અને ઘોડાને તે જમવાનું એમ કે મળી રહેશે, એટલે જોગાણ એટલે કે ખાણ બરાબર, એટલે ઘોડાને જોગાણ મળી રહેશે એટલે જોગાણ એટલે ખાણ, એટલે ઘોડાને તે એમ કે ખોરાક મળી રહેશે અને પોતે શાંતિથી ઘરે પહોંચે ત્યાં સુધી 500 રૂપિયા થઈ રહેશે, એટલે એમ તો એને અહીંયા ધરપત હતી એટલે એને અહીં એમ કે મન શાંત હતું કે વાંધો નહીં એમ કે હું ઘરે પહોંચી જઈશ ત્યાં સુધી મારે કંઈ ચિંતા છે નહીં। વડોદરાની બહાર પગ દીધો ત્યાં એક ખોરડામાંથી ગોદડા ઠામ વાસણ ઘરની નાની મોટી તમામ જણસોનો ઢગલો જાતે પાડ્યો, એટલે વડોદરાના હજુ એક બહાર પગ મૂક્યો છે ત્યાં તો ઘરમાંથી એને શું જોયું બજારમાં કે બધી ઘર વખરી બહાર ઢગલો પડી હોય બજારમાં એવું એને નજરે જોયું। બે ઢગલા આગળ આવ્યો ત્યાં નાના છોકરાના કાળજા કંપાવ્યા કાળા બોકાસા સંભળાયા, એટલે કે હજુ તો એ બે ઢગલા આગળ હાલે છે તાઈને શું સંભળાણું, તો નાના છોકરાની ચીસો સંભળાય અને એનું હૃદય દ્રવી ઉઠ્યું, એ રડવા અરે કહેવાય કે રડવું એ સાંભળી શક્યો નહીં। કુણા હૈયાવાળા વાલા કેસરિયાથી ઘોડાની લગામ તણાઈ ગઈ, કુણા હૈયાવાળો એટલે એકદમ કોમળ હૈયું એટલે કે એનું હૃદય એકદમ શાંત છે, દયા ભાવનાવાળો હતો વાલો બરાબર, અને એ પરોપકારી હતો એટલે બીજાનું દુઃખ એને પોતાનું દુઃખ લાગતું, એટલે તે તરત જ ઘોડાની લગામ તણાઈ ગઈ, તરત ઊભો રહી ગયો એ આગળ ચાલી શક્યો નહીં। તમાશો જોવા ટોળું ભેગું થયું હતું, ઘોડેથી ઉતરીને ટોળાને વીંધીને વાલો ઘરની લાગો અલગ જઈને ઊભો રહ્યો, એટલે જોયું તો શું જોયું તો તમાશો જોવા એટલે ઘરની નજીક તમાશો જોવા આખું ટોળું ભેગું થયું હતું અને ટોળાને જોઈ અને વાલો અહીંયા લગોલગ જઈ નજીક ઊભો રહી ગયો અને ઊભો રહી ગયો। ઘોડેથી ઉતરીને ટોળાને વીંધી વાલો ઘરની લગોલગ ઊભું હતું જે ટોળું ત્યાં જઈને ઊભો રહ્યો, જોતા જ કેસરીઓ મામલો પામી ગયો, એટલે વાલા કેસરીઓ ત્યાં પહોંચ્યો ત્યાં મામલો પામી ગયો, બધી ખબર પડી ગઈ કે આ ટોળું શેનું ભેગું થયું છે। લેણદારની ટાંપ ઉતરી હતી, શું હતું તો લેણદાર હતો એની ટાંપ ઉતરી હતી, એટલે કે લેણદાર રહ્યો એ કહેવાય કે ટાંપ એટલે ફોજ બરાબર, લેણદારની ટાંપ ઉતરી હતી એટલે ફોજ ઉતરી હતી, લેણદાર બધા આવ્યા હતા લેણદાર આવ્યા હતા અને એ લાલા કેસરીઓ સમજી ગયો કે આ એમ કે લેણદાર રહ્યા એ ઉઘરાવા પૈસા આવ્યા છે, અને શેઠ ઉપર વાલાને નજર ધ્રોબી સવાલ કર્યો, એટલે વાલાએ ધ્રોબી એટલે ઊભી રાખી અને શેઠિયા ઉપર નજર ઊભી રાખી અને વાલાએ પ્રશ્ન પૂછ્યો,
એટલે વાલાએ શું પ્રશ્ન પૂછ્યો અને પછી આગળ શું ચર્ચા બે શેઠ અને વાલા વચ્ચે થાય છે તે આપણે નેક્સ્ટ પીરિયડમાં જોઈશું. આજનો અહીં લેક્ચર રાખીએ છીએ. જય હિન્દ, જય ભારત.